નમસ્કાર મિત્રો, સરકારી ભરતી એન્ડ અન્ય યોજના યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીએ તે પહેલાં ખેડૂતો માટે તમામ અને ગુજરાત સરકારની તમામ ભરતી અને યોજનાની માહિતી આ ચેનલના માધ્યમથી તમને મળતી રહેશે. મિત્રો, ભરતી અને યોજનાની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલ બેલ આઇકોનને ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી અમારી નવી નોટિફિકેશન તમને મળતી રહેશે. મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, જે માનવ કલ્યાણ યોજના ફોર્મ ભરાઈ ચૂક્યા છે, જે માર્ચ 2022માં તેના ઘણા બધા મિત્રો પર મેસેજ આવ્યો છે કે તમારી અરજી મંજૂર થયેલ છે. જો આ મેસેજ મળ્યા પછી આગળની કાર્યવાહી શું છે તેના વિશે આપણે જોઈશું. તે આજના વિડીયોની અંદર જોઈશું. મિત્રો, એમાં માનવ કલ્યાણ યોજના છે તે કમિશનર કુટીરની ગ્રામોદ્યોગ સરકાર દ્વારા આ યોજના બહાર પાડવામાં આવી છે. મિત્રો, એમાં આપણે ઈ કુટીરની વેબસાઇટ ઓપન કરીશું. ત્યારે ઈ કુટીરની વેબસાઇટ ઓપન થશે. તે વેબસાઇટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારે કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગની વેબસાઇટ ઓપન થશે. મિત્રો, તમને મેન્યુમાં કમિશનર કુટીર ગ્રામોદ્યોગને ક્લિક કરવાનું રહેશે. મિત્રો, તેમાં તમને માનવ કલ્યાણનું ઓપ્શન જોવા મળશે. તે યોજના માર્ચ 2022માં તેના ફોર્મ ભરાઈ ચૂકેલા છે. તો મિત્રો, ઘણા મિત્રોને મેસેજ આવેલો છે કે તમારી અરજી મંજૂર થયેલ છે એવો મેસેજ આવેલ છે. જો મિત્રો તમને મેસેજ ન મળેલ હોય તો અરજીનું સ્ટેટસ જોવા માટે તમારે એપ્લિકેશન સ્થિતિનો ઓપ્શન પર ક્લિક કરવાનો રહેશે. તો નવું પેજ ઓપન થશે. તેમાં અરજી ફોર્મ ભરતી વખતે તમને અરજી નંબર મળેલ હોય તે અરજી નંબર નાખવાનો રહેશે અને જન્મ તારીખ પણ નાખવાની રહેશે. જ્યારે ફોર્મ ભરેલો છે તે જન્મ તારીખ નાખવાની રહેશે. ત્યાર પછી વ્યૂ સ્ટેટસ પર ક્લિક કરવાનું રહેશે અને પછી અરજીનું સ્ટેટસ જોવા મળશે. તેમાં તમને અરજી મંજૂર કરવામાં આવેલ હશે તો તેનો મેસેજ જોવા મળશે. ના મંજૂર કરવામાં આવેલ હશે તો તે કયા કારણથી નામંજૂર થયેલ છે તેનો મેસેજ જોવા મળશે. મિત્રો, જે મિત્રોને મંજૂરીનું મેસેજ મળેલ છે તે મિત્રોએ સાધન ક્યાંથી ખરીદી કરવાની રહેશે તેના વિશે આપણે ચર્ચા કરીએ. મિત્રો, તે કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગ દ્વારા ડ્રો આ વર્ષથી બહાર પાડવામાં આવેલું છે. જે મિત્રોએ મેસેજ મળેલ છે તે મિત્રોએ તમારા પોતપોતાના જિલ્લા કમિશનર કુટીર અને ગ્રામોદ્યોગની કચેરીને સંપર્ક કરીને કીટ મેળવી લેવાની રહેશે. જો મિત્રો અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલ બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી મિત્રો અમારી નવી નોટિફિકેશન તમને મળતી રહેશે. મિત્રો, જય હિન્દ.